રામજીની હડક ચડાય રામજીની હડકમાં એ કોણ કોણ આવ્યું છે આંગળી અત્યારે કરો જરા હા હવે રામજીની જે કોઠાની હડકમાં છે ને એના ઓળતા જગાડવાના છે જે મઢે બેહેલી માતા હોય ને તમારા બાપ દાદાની જે દી હોય ને હવે એને જગાડવાની છે પણ એ પેલા મારી ભગવતી એ મારી જગદંબા મારી કોઠાવાળીની યાદ કરીને ગાવું હોય ખાલી કીબોર્ડ કે આવો મારી રોમજી ભુવાની હડક में आओ ए तेरा नोमनो निशोन राखना रे આમ નહીં અરે ઘોડા બરાબર કોઠા જેવા માલિપા આયા હોય અને કોઠા જેવી રામજીની ભુવાની હડકમાં કહેવાય અને બરાબર જો હડકમાં ધૂળવા આવે ને તો મને ખબર પડે તમારા બાપની દેવી આવી મારા બાપ અને ભાઈ આમ નાચે મેળ નહીં પડે એ મારી રામજી ભુવાની હડકમાં ના બોલાય અને હડકમાં ના આવું ને તો ગોડા તારા બાપની દેવી ને કોક વાદી થઈ દો વાલપુર અને ભાઈ અજય વિપુલ મોના મને હડકમાં દેખાતી નહીં અલ્યા ગોડા કોઠા આયા છો અને હડકમાં જો ધૂનમાં નામ ને તો બાપ તારા બાપની દેવી વાદી લેજો મારા બાપ આઈ બાપ હડકમાં આવી વાલપુર ઘોડા અને એમ નહીં સમાજમાં રખોવાળ દેરું મારી દેવી પૂજક સમાજનું જોગણી કહેવાય છે અલ્યા મારી માથા બનાની જોગણી ના ટોકો માર જો માથા બનાની જોગણી ના આવું ને તો બાપ તમારા બાપની દેવી વાદી લઈ ગયો મારા બાપ આઈ મારી જોગણી આઈ જોઈ ચાલુ છે અને એવું નહીં કે જોગણી ના હડકમાં રમે કોકના ખાતામાં મેલડી બેઠી હોય કોકના ખાતામાં શિકોતર બેઠી હોય મારા બાપની દેવી કોકના ખાતામાં મારી ત્રણ તાળીની બેટરી બેઠી હોય અને આજ ફોન में રમવા આવે ને તો ખબર પડે તમારા બાપની દેવી બેટરી આવી મારા બાપ આ મારું બેઠાની નગરનું ગ્રુપ ખમા કેજે હા માં ખમા કેજે માં જોજે તારી વસ્તી તારા મઢે આવી છે કોઈ તારો તારી ખમામાં ખોટ પડશે ને તો રામજી ભુવાના મઢે લોક મારી દેવા મારા બાપ આમાં હડકમાં કેટલા જણ લઈને આવ્યા છે કેટલા જણ હેડતા જેને બધા હેડતા જ આવ્યા છે ને અલ્યા ઘોડા કોઈ તારો પગની માલિપા દુખાવા થવા દઉં ને તો ઘોડા હું રામજીનું રમકડું બની દઉં માં મારે તો તારી સવારીની જરૂર નહીં મારી હડકમાં મારે તો તારી જરૂર છે આમ જો મુસલમાનનું મુએ અભિમાન ઉતાર્યું હોય એટલે હું તો હરા થઈને તાલીની બેટરી છું તારી રાતે ટોકો માર અને જો ઉતરી ના પડું ને તો બાપ તમારા બાપની માતા ન પહોંચી મારા બાપ ભાઈ આમાંથી મેળડી કેટલા મારે મેળડી હા મારી મેળડી હા
અલ્યા ગોડા મેલડી વાળા છો અને મેલડી ના હાકુટો પાર અલ્યા ગોડા તારી મેલડી નાવન તો બાપ તારા બાપની દેવી નું વાદી લઈ જો આઈ મારી મેલડી આઈ બા હું દેવી પૂજક નો દીકરો છું બધું ગૌ પણ ખમા ના લઉં ને તેવું મને ઘણો આવવા નહીં ખમા વગર કોઈ તારો મોડ ખવાય નહીં અલ્યા જગતના દેરા ખોવાઈ જાય પણ એકવાર બાપની દેવીને નવમી નાભીએ ઓળતો કરજે સિવિલની માલિકા ઓગરી ના ચાલુ ને તો ગોડા તારી બાપની દેવીને વાત ધૂળવા દો વેરા આમ જો બરાબર એક ભાવથી તમે લઈને આયા છો મારા દીકરાઓ એક ભાવથી તમે લઈને આયા છો તો ખબર હું પડશે કે તમે કોઠા ગોમમાં આયા હતા એટલે આમ જો રામજી ભુવાની દેવી હડકમય છું તૈન દાનાની માલિકા ખમા કેવા નાવ ને તો બાપ મને રામજી નું રમકડું કુણ કે બાપ પેલો એક આલાપ લઈ લઉં પછી તમ તારે બીજા ગીત આ બધા તમ તારે કોઈ 5 મિનિટ હાલ્યો હવે એક નવમીથી વર્તો કરજો હો ભાઈ બધાય શાંતિ રાખજો હજી અમારા સુરેશ ભુવા જે બાકી છે એટલે હડકમય ચો છે આમ જો મારા કોઠા ગોમમાં બહેના મારા બાપ દાદાની દેવીનો નિવેદ લેનારમાં જોજે મારા દેવી પૂજકના દીકરાની આબરૂ ના જાય અને આમ જો ઘરની માલિકા ડોશી હોતી હોય અને ઘરની માલિકા માં હોતી હોય બાપ હવારે ધંધે મજૂરીએ જતો હોય અને જોજે કોઈ દાડો તારા ઘેર રૂપિયા ખૂટવા દો દૂધ બાજરીના દીકરા ખૂટવા દો ને તો ગોડા મારી રામજી ભુવાની માતાનું વેમ છે